નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 1 પૂર્ણાંક સંખ્યાનો સ્વાધ્યાય છે 1.4 અને દાખલા નંબર 3 શું કીધું? ખાલી જગ્યા પૂરો. જો નીચે ખાલી જગ્યા આપેલી છે અને આપણે ગણતરી કરી પૂરવાની છે. જો દાખલા નંબર 1 369 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 369. તો 369 ને એવી કઈ સંખ્યા વડે ભાગવામાં આવે જેનો જવાબ 369 થાય? જો 369 ભાગ્યા આપણે કોઈ પણ સંખ્યાને 1 વડે ભાગીએ તો જવાબ શું આવશે? એ સંખ્યા પોતે. અહીંયા જો 369 ધન છે, જવાબ શું લાવવાનો છે? ધન. તો બંને સંખ્યા ધન હશે, શું થાય? 1. પછી એવી રીતે જો બીજું -75 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -1. તો જો -75 ભાગવાની છે જેથી જવાબ શું આવશે? -1. તો જો ભાગાકારમાં જવાબ 1 લાવવો હોય, ખાલી 1, તો શું કરીએ? કોઈ પણ સંખ્યા હોય એને આપણે એ જ સંખ્યા વડે ભાગીએ તો જવાબ શું થાય? જવાબ 1 થાય. પણ અહીંયા જવાબ લાવવાનું શું છે આપણે? -1. તો ભાગાકારમાં બે સંખ્યાઓ છે 1 અને 2, એ બંનેમાંથી એક ધન હોય અને એક ઋણ હોય, એટલે એકી સંખ્યામાં ઋણ સંખ્યાઓ હોય તો જવાબ શું થશે? ઋણ. તો જો -75 ભાગ્યા કઈ સંખ્યા વડે ભાગીશું? જવાબ 1 થાય. પહેલા તો 75. પછી ધન કે ઋણ કેવી રીતે નક્કી કરવાના? જવાબ આપણે શું લાવવાનો છે? એના ઉપર. તો જો આપણે જવાબ શું લાવવાનો છે? ઋણ લાવવાનો છે. જો 1 ભાગાકારમાં 1 એકી -75 ભાગ્યા 75 બરાબર શું થાય? જવાબ -1 થઈ ગયું. એવી જો દાખલા નંબર 3 અહીંયા શું આપ્યું? -206 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. જો ફરીથી -206 આપેલા છે, યાની એવી કઈ સંખ્યા વડે ભાગીએ કે જવાબ 1 થાય? પહેલા તો 206 લઈ લઈએ. બરાબર જુઓ અહીંયા -206 આપેલા છે, પછી ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. જવાબ કેવો છે? ધન. મતલબ શું થશે? ઓછા ઓછા, એટલે બે વખત માઇનસ માઇનસ હોય તો જવાબ કેવો થાય? ધન થઈ જાય. જો -206 ભાગ્યા ફરીથી -206 લઈ શું થાય જવાબ? તો -206. એવી રીતે આગળ જો દાખલા નંબર 2 4 -87 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 87. તો જો ફરીથી -87 છે એને એવી કઈ સંખ્યા વડે ભાગીએ તો જવાબ 87 આવે. જો અહીંયા કેટલા છે? કોઈ પણ સંખ્યાને આપણે 1 વડે ભાગીએ તો જવાબ શું થાય? એ સંખ્યા પોતે થઈ જાય. બરાબર. આપણે જોવાનું શું? ખાલી અહીંયા ઋણ છે, અહીંયા ખાલી જગ્યા. જવાબ કેવો છે? પાછો ધન. એ ક્યારે થાય એવું? ફરીથી એક માઈનસ બીજું માઈનસ, બંને વચ્ચે શું હોય? ભાગાકાર. જવાબ કેવો થશે? ધન થશે. તો ફરીથી -87 ભાગ્યા -1 બરાબર શું થાય? 87. અહીંયા શું લખાય? -1. ખબર પડી એ રીતે? જો અહીંયા ફરીથી આપણે ચેક કરી લઈએ. ભાગાકાર બે સંખ્યાનો આપેલો છે એમ ગણો. જો -87 અને -1 બે વખત ઋણ સંખ્યા થઈ તો જવાબ શું થશે? ધન. દાખલા નંબર E એટલે 5 છે. શું આપ્યું? ખાલી જગ્યા ભાગ્યા 1 બરાબર -87. તો એવી કઈ સંખ્યા છે જેને આપણે 1 વડે ભાગીએ તો જવાબ શું આવશે? -87. તો જો પહેલા તો ખાલી આપણે માઈનસ ધન છોડી દઈએ, ખાલી 87. તો 87 ભાગ્યા 1 કરીએ જવાબ શું થાય? 87 થઈ જાય. આપણે લાવવાનું શું છે? -87 લાવવાના છે. તો એનો મતલબ શું થાય? આ જે 87 ભાગાકારમાં લીધા એ કેવા હશે? ઋણ. જો -87 ભાગ્યા 1 કરીએ તો શું થાય? -87. જો 87 ભાગ્યા 1 કરીએ તો 87 થઈ જાય. પણ એક સંખ્યા કઈ હશે? ઋણ. જેથી જવાબ શું આવ્યો આપણો? ઋણ. એવી રીતે આગળ દાખલા નંબર 2 ખાલી જગ્યા ભાગ્યા 48 બરાબર શું થાય? -1. તો એવી કઈ સંખ્યા છે જેને આપણે શેના વડે ભાગવાના છે? 48 વડે ભાગવાના છે. જવાબ કેવો લાવવાનો છે? -1. તો જો 48 ને આપણે 48 વડે ભાગીએ તો જવાબ શું થાય? 1. આપણે લાવવાનું કેવું છે? -1. તો એનો મતલબ 1 - 48 હશે. તો જો -48 ભાગ્યા 48 કરીએ તો જવાબ શું થાય? -1. બરાબર છે. એવી રીતે આગળ જી દાખલા નંબર જી. તો આપણે 20 ભાગ્યા ખાલી જગ્યા બરાબર -2. તો 20 ને એવી કઈ સંખ્યા વડે ભાગીએ તો જવાબ 2 થાય. તો પહેલા તો 10 કરીએ તો જવાબ શું થાય? 2 થઈ જાય. આપણે લાવવાનું કેવું છે? -2 લાવવાના છે. તો ફરીથી 20 ને આપણે -10 વડે ભાગીએ તો
તો 10 દુ 20, જવાબ તો 2 જ આવવાનો છે. આપણે લાવવાના કેવા છે? ઓછા 2, એટલે શું થાય અહીંયા? ઓછા 10. જો 20 ભાગ્યા ઓછા 10 બરાબર શું થાય? -3. આગળ દાખલા નંબર H. તો ખાલી જગ્યા ભાગ્યા 4 બરાબર -3. તો એની કઈ સંખ્યા છે જેને આપણે 4 વડે ભાગીએ તો જવાબ શું થાય? -3. તો જો 12 હોય 12, 12 ને આપણે 4 વડે ભાગીએ તો 4 તાલી 12 થાય. જો 12 ભાગ્યા 4 તો જવાબ શું થશે? 3. આપણે લાવવાના કેવા છે? ઓછા 3, એટલે ઓછા 12 ભાગ્યા 4 તો શું થાય જવાબ? -3. ઓછા 12 ભાગ્યા, હવે જો આ જગ્યા કદાચ બીજી ખાલી જગ્યા આપેલી હોય, કઈ રીતે? 12 ભાગ્યા ખાલી જગ્યા બરાબર ઓછા 3. તો ફરીથી 12 ના 12 આપણે કઈ સંખ્યા વડે ભાગીએ કે જવાબ માઈનસ શું લાવવાનું છે? -3. તો જો ભાગાકારમાં એક સંખ્યા ધન હોય, બીજી સંખ્યા ઋણ હોય તો શું થાય જવાબ? ઋણ થાય. તો જો એવી રીતે થાય. આવી રીતે એવું નહીં કે પહેલી સંખ્યા બધામાં ઋણ લઈ લીધી. શું કરવાનું? જવાબ ઋણ લાવવાનો છે. ભાગાકારમાં ખાલી બે સંખ્યા છે તો એક ધન હોય, બીજી ઋણ હોય. ખબર પડી? જો શું થવાનો જવાબ? -12 ભાગ્યા 4 બરાબર -3.